જામનગરમાં ટીબી હોસ્પિટલના બિલ્ડિંગ તથા ડેન્ટલ કોલેજના બિલ્ડિંગમાં પણ સરકારી કોવિડ હોસ્પિટલ કાર્યરત છે। આ બંને હોસ્પિટલોમાં છેલ્લા 4-5 દિવસથી ત્યાં દાખલ દર્દીઓને ઘરેથી મોકલવામાં આવતા ટિફિન આપવાનું બંધ કરી દેવામાં આવ્યું હોવાની ફરિયાદો ઉઠી છે। આ અંગે ન્યુઝીલેન્ડથી રેખાબા જાડેજા નામની યુવતીએ નગરના મહિલા કોર્પોરેટર રચનાબેન નંદાણીયાને ફોન કરી પોતાની પીડા વર્ણવી હતી। યુવતીએ જણાવ્યું હતું કે ડેન્ટલ કોલેજ સ્થિત કોવિડ હોસ્પિટલમાં દાખલ તેમના પિતાને છેલ્લા 4 દિવસથી ઘરનું ટિફિન મળી રહ્યું નથી। હાલ હોસ્પિટલ દ્વારા જ દર્દીઓને બંને ટાઈમનું ભોજન આપવામાં આવી રહ્યું છે, પરંતુ તે ઘરના ટિફિન જેટલું પૌષ્ટિક અને ગુણકારી ન હોવાથી દર્દીઓને રિકવરીમાં વાર લાગે છે। પીડિત યુવતીએ કોર્પોરેટર રચનાબેનને આ અંગે ઘટતું કરવા રજૂઆત કરી હતી। ન્યુઝીલેન્ડ રહેતી રેખાબા જાડેજા નામની યુવતી તથા કોર્પોરેટર રચનાબેન નંદાણીયા વચ્ચેની ટેલિફોનિક વાતચીતનો ઓડિયો પણ વાયરલ થયો છે। અંદરથી બરાબર મળતી નથી, હા હા, અને એ લોકો બહારથી ટિફિન આવવા દેતા નથી અંદર, હા હા, તો જે ત્યાં અંદર મોટી ઉંમરના જે દાખલ થયેલા છે એ લોકોને જમવામાં તકલીફ પડે છે, હા હા, તો અત્યારે શું પેશન્ટ ને હેલ્ધી ખાવાનું જોઈએ છે, ફ્રૂટ જોઈએ છે, એ બધી વસ્તુની જરૂર છે, તો એ લોકોને એ બધું કઈ મળતું નથી, હા હા, અને એ લોકો ઘરનું અંદર જવા દેતા નથી, મતલબ હા હા, હા, થોડુંક ખ્યાલ છે મને, મેં એમાં કલેક્ટર સાહેબ ને ફોન કર્યો હતો, કલેક્ટર સાહેબે શું એક્શન લીધું ને એનું કઈ ખ્યાલ નથી, એટલે આપ ક્યાંથી બોલો છો? અને હું છેક ન્યુઝીલેન્ડ થી બોલું છું, કેમ કે મારે અત્યારે પ્રોબ્લેમ એ છે મારા પપ્પા ત્યાં એડમિટ છે, ઓકે, અને હું ત્યાં આવી પણ નથી શકતી, નથી શકતા, અને હા, અને ત્યાંનું તંત્ર કેવું ચાલે છે ને એ તો હું અહીંયા બધા ન્યૂઝ માં ને બધું ખબર જ છે મને, તમારા વિડીયો વાયરલ કરવો હોય, કલેક્ટર ને પહોંચાડવો હોય, એસપી ને પહોંચાડવો હોય તો પણ મને કઈ વાંધો નથી, એટલે શું કેવાય, આ લોકોને જે મતલબ સગવડ તે આપે છે હોસ્પિટલમાં સારું છે, અંદર ની સગવડ મતલબ ચોખ્ખાઈ છે આ છે, પણ એ લોકો એક તો પેશન્ટ ના રિપોર્ટ નથી આપતા કે અંદર એ લોકો શું કરી રહ્યા છે, કે દર્દી જોડે જે રિપોર્ટ થાય છે એના ફેમિલી મેમ્બર ને તો ખબર પડવા જોઈએ ને, કે ભાઈ અંદર એ લોકો ને ઇમ્પ્રુવમેન્ટ થાય છે કે પછી જે સ્ટેજ પર છે એમાં છે કે એમાં વધારે બગડે છે કે શું છે, અને જે આ વડીલ લોકો ને ખાવા પીવાની મને કમ્પ્લેન આવી હતી અહીંથી ને, એટલે મેં સાહેબ હારે વાત તો કરી, એમાં એવું છે કે મને પોતાને કોરોના પોઝિટિવ થઈ ગયું હતું અને તબિયત એટલી બગડી ગઈ હતી ને કે હું અત્યારે હલનચલન કરી શકું એમ નથી, છતાંય મેં એક્શન લીધું હતું ને, પાછા મારા પોતાના ફાધર કોરોનામાં એક્સપાયર થઈ ગયા છે, એને આજે 6 દિવસ થયા છે, પણ છતાંય હું છે ને મારી બેસ્ટ ટ્રાય કરું છું આજે પાછી ફરીથી એક વાર, ખબર પડી હોય કે ભાઈ અંદર નથી બરાબર, અને ત્યાંથી તમે કઈ કરી નથી શકતા, અને દાખલ કોણ છે તમારું? મારા ફાધર દાખલ છે, તમારા ફાધર? મારા ફાધર રિટાયર સીઆઈ છે, રિટાયર સીઆઈ છે, હા, એનું નામ અને એનું ઓલું મોકલશો મને, હું તમને નામ ને લખાવું છું, અચ્છા, તમારે આમાં મારો વોટ્સએપ નંબર સેવ કરીને ન મેસેજ કરી શકો તમે? ઓકે, મેં તમારા વોટ્સએપ નંબર માં તમને સેવ કરી, તમે મને બધું મેસેજ કરી દો જેથી ઈ તમારું લખાણી છે ને હું મીડિયામાં અને કલેક્ટર ને કમિશનર ને મોકલી દઉં છું, અને ખરેખર તમે આ મીડિયામાં આ બધી વસ્તુ વાયરલ મોકલું કરો, મોકલું મોકલું, તમે મારા વોટ્સએપ માં જે બી તમને પ્રોબ્લેમ છે ને, જે બી તમારા ફાધર નું નામ, ક્યાં રૂમ માં છે, કયો નંબર છે, એ બધું તમારા ફાધર સુધી હું આ મોકલું છું અહીંથી, જે બી અંદર જાય, અને તમારા મેસેજ ને એ બધું કલેક્ટર કમિશનર સાહેબ અને એ બધાને હું મેસેજ કરું છું તમારું, કેમ કે આ વસ્તુ ખાલી જમવાનું વડીલ લોકો માટે ચાલુ કરાવો, વડીલ બરાબર છે, હા, ઘરનું નીકળવા બંધ કરો, 100% કે દર્દીને જલ્દી સારું થવું હોય તો મતલબ આ બધું કરવું જરૂરી છે, અને ઘરેથી જે ફૂડ આવે છે, આપને મારો નંબર કોને આપ્યો? તમને મારો નંબર, મારો તમારો નંબર મેં તો જો ફરતા ફરતા મેં આમ તો પૂનમ માડમ ને બધાને ટ્રાય કરી છે, હકુભા જાડે બધાને, પણ મારા હસબન્ડ નો કોન્ટેક્ટ થયો છે,
પણ હવે એ લોકો શું કરે છે, હા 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 બોલાય છે, કામ નથી થતું. કામ માં તો અત્યારે એવું જ કરવાનું છે કે ખાલી આ વડીલો ટિફિન બંધ કરાવ્યા છે ને અંદર જેટલા છે એના માટે હું રિક્વેસ્ટ કરું છું. 100% હું હમણાં જ આ મોકલું છું વિડીયો કલેક્ટર સાહેબ ને ફરીથી. હા, અને મારો નંબર હું તમને મોકલું છું કે તમે શું કહેવાય મારા પર ગમે ત્યારે ફોન કરવો હોય ને તો મને કરી શકો છો. એ બધું મને વોટ્સએપ માં મેસેજ કરો ને તમારો નંબર મોકલો, જેથી અહીંથી કોઈ માંગે ને તો મારે તમારો નંબર દેવા છે, એ લોકો તમને કોલ કરી શકે. અને તમારું નામ શું છે તો હું સેવ કરી લઉં. મારું નામ છે રેખાબા જાડેજા. હા હા રેખાબા, હું આ તમારું કરું છું, તમે બધું મને થોડુંક મેસેજ કરજો ને. હું તમને વોટ્સએપ માં ટેક્સ્ટ કરું છું એટલે મારો નંબર.